Go. નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 6 મે 2023 આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની જે આગાહી કરવામાં આવી હતી તેનો આજે છેલ્લો દિવસ છે। છૂટાછવાયા ભાગોમાં વરસાદ પડી શકે છે, તેમજ આગામી સમયમાં બંગાળની ખાડીમાં જે એક ચક્રવાત એટલે કે વાવાઝોડું જેનું નામ મોછા પાડવામાં આવ્યું છે તે ભયંકર બની શકે અને 150 થી 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મ્યાનમાર, બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળ આજુબાજુ ટકરાઈ શકે છે। અત્યારે દેખીતી રીતે મ્યાનમાર આજુબાજુ ટકરાવવાની ધારણા છે, પરંતુ દિશામાં કોઈ ફેરફાર થાય તો ફેરફાર થશે। ગુજરાત ઉપર તેની શું અસર થશે તેની પણ સંપૂર્ણ માહિતી મેળવીશું। ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો। તો આ રીતે અત્યારે હાલ વાવાઝોડું અહીં છે, મ્યાનમારની એકદમ નજીક છે અને ગુજરાતના વિસ્તારો ઘણા દૂર હોય। ગુજરાત ઉપર અત્યારે કોઈ અસર જોવા મળશે નહીં। ગુજરાત ઉપરથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય હતું તે પણ દૂર થયું છે। ત્યારે આગામી સમયમાં આ સાયક્લોનિક સિસ્ટમ કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ તો આ રીતે આગળ વધી અને મ્યાનમાર આજુબાજુના કોઈ વિસ્તારમાં ટકરાવવાની ધારણા છે। ખરેખર 11, 12, 13, 14 તારીખમાં ગુજરાતની અંદર પવનની ઝડપમાં વધારો થશે, આંધી, તોફાન અને ગરમીનું પ્રમાણ વધવાની શક્યતાઓ રહેલી છે। તો આ રીતે મ્યાનમારના કોઈ ભાગો જેમાં ટકરાવાનું છે તે વિસ્તારો જોઈએ તો આ વિસ્તારોની અંદર તે ટકરાવવાની શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે, તેમજ તેની દિશામાં કોઈ ફેરફાર થશે તો આગામી 8 થી 10 તારીખમાં ફેરફાર થવાની ધારણા પણ રહેલી છે। અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સમગ્ર ગુજરાતની અંદર આ રીતે વાદળછાયું વાતાવરણ છે, જેમાં નલિયા, ખાવડા, ગાંધીધામ સહિત કેટલાક વિસ્તારોમાં વાદળા છવાયેલા છે। ઓખા, જામનગર, હળવદ, રાજકોટ, જૂનાગઢ, ભાવનગર, ઉના અને પોરબંદરમાં તેમજ સુરત, વડોદરા, દાહોદ, અમદાવાદ સહિત કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે। ગુજરાતની અંદર છેલ્લા અઠવાડિયાની અંદર ઘણા બધા વિસ્તારોમાં 2 થી 3 ઇંચ વરસાદ પડ્યો હતો। ગઈકાલે પણ ઘણા બધા વિસ્તારોમાં સૌરાષ્ટ્રમાં ભારે વરસાદના કારણે નદીઓમાં પૂર જેવી સ્થિતિ જોવા મળી હતી। ઉનાળામાં ચોમાસાનું આગમન થયું હોય તેવી સ્થિતિ ગુજરાતની અંદર જોવા મળી છે। આગામી 13 તારીખથી કૃતિકા નક્ષત્ર બેસવાનું છે, તો તેમાં પણ માવઠાની જો શરૂઆત થાય, થોડા ઘણા સાંટાછૂટી અને માવઠું થાય તો આવનારું વર્ષ સારું જોવાની પણ ધારણા બંધાયેલી છે। જોઈએ સંપૂર્ણ અપડેટ। અત્યારના સમયની લાઈવ અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રમાં દ્વારકા, ઓખા, ભાટિયા તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા આજુબાજુના તમામ વિસ્તારો અને માંગરોળ પંથક તેમજ કેશોદ, વેરાવળ અને કોડીનાર આજુબાજુના પંથકની અંદર વરસાદની શક્યતાઓ અત્યારે જોવા મળે છે। હવે વાત કરીએ આજે સાંજના સમયે, જેમાં કચ્છમાં લખપત, ખાવડા, રાપર અને ભુજ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, તો સૌરાષ્ટ્રમાં સલાયા અને જામનગર પંથકમાં વરસાદ થવાની શક્યતાઓ છે। બાકીના વિસ્તારો જોઈએ તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, કપડવંશ તેમજ આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના કોઈ ભાગોમાં હળવા ઝાપટા વરસી શકે છે, તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ ગણી શકાય। તાપી, ડાંગ આજુબાજુના વિસ્તારમાં, વડોદરા આજુબાજુના વિસ્તારો જોઈએ તો વડોદરા સહિત આણંદ તેમજ વાસદ, વડોદરા, અમોદ, બોરસદ તેમજ સાપા અને આજુબાજુના વિસ્તારો, વાઘોડિયા સહિત વડોદરાના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે। હવે જોઈએ અત્યારના સમયનું તાપમાન, તો અત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને કચ્છ, સૌરાષ્ટ્ર અને કેટલાક વિસ્તારોમાં, અમદાવાદ આજુબાજુ 40 ડિગ્રી સેલ્સિયસ તેમજ ઉના આજુબાજુના વિસ્તારોમાં તાપમાન જોઈએ તો વેરાવળ, ઉના, કોડીનાર આજુબાજુ 35 ડિગ્રી, કચ્છમાં પણ 37 તેમજ પાલનપુર આજુબાજુના ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં 37-38 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળે છે। આવતીકાલની વાત કરીએ તો 7 તારીખમાં કચ્છમાં 40 ડિગ્રી તેમજ અમદાવાદ આજુબાજુના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં 40 થી 42 તેમજ સૌરાષ્ટ્રમાં 39 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે। હવે વાત કરીશું પવનની ઝડપ, તો કચ્છ જિલ્લામાં 11, 12 તારીખમાં 50 કિલોમીટર પ્રતિ કલાક તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ 46 કિલોમીટર પ્રતિ કલાક તેમજ 13 તારીખની અપડેટ જોઈએ તો 13 તારીખમાં 56 થી 60 કચ્છમાં અને જામનગર, મોરબી આજુબાજુ 55 જેવી પવનની ઝડપ જોવા મળશે। 14 તારીખની વાત કરીએ તો 14 તારીખમાં ખાસ કરીને કચ્છ જિલ્લામાં પણ 53 થી 55, સૌરાષ્ટ્રમાં 45 જેવી પવનની ઝડપ જોવા મળશે। તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના હવામાન સમાચાર। ફરી વખત મળીશું નવી અપડેટમાં। જોતા રહેજો હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલ।